નમસ્કાર મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ એવીએસ ટેકનોહબમાં। મિત્રો, આજે આપણે વાત કરીશું ઇલેક્ટ્રિક ટૂલ્સ વિશે। મિત્રો, આની પહેલાંના વિડીયોમાં આપણે અમુક ઇલેક્ટ્રિક ટૂલ્સ વિશે વાત કરી હતી કે જેમના ઉપયોગથી આપણે ઇલેક્ટ્રિક કામને સરળ અને ઝડપી બનાવી શકીએ। અને મિત્રો, આપણે એ પણ વાત કરી હતી કે શા માટે આપણે ઇલેક્ટ્રિક ટૂલ્સનો ઉપયોગ કરવો જોઈએ અને જો તેનો પ્રોપર યુઝ ના કરવામાં આવે તો તેનાથી આપણને ક્યાં ક્યાં નુકસાન થવાની શક્યતા છે। જો મિત્રો હજુ સુધી તમે તે વિડીયો ના જોયા હોય તો તે જોઈ લેજો। મિત્રો, આપણે આવા જ નવા રસપ્રદ ઇલેક્ટ્રિક ટૂલ્સ વિશે વાત કરીશું કે જેમના ઉપયોગથી આપણે ઇલેક્ટ્રિક કામને સરળ અને ઝડપી બનાવી શકીએ। જો મિત્રો હજુ સુધી તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવનારી અપડેટ્સ તમને મળી રહે। અને મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગે તો તેને લાઇક કરવાનું ના ભૂલતા। મિત્રો, તમારી એક લાઇકથી અમને આવા જ નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે। અને મિત્રો, કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય જણાવવાનું પણ ના ભૂલતા। તો ચાલો શરૂ કરીએ આજનો ટોપિક ઇલેક્ટ્રિક ટૂલ્સ વિશે। તો મિત્રો, આજે આપણે વાત કરીશું ઇલેક્ટ્રિક હેન્ડ ટૂલ્સ પાર્ટ 3 વિશે। મિત્રો, આની પહેલાંના 2 વિડીયોમાં મેં અમુક ઇલેક્ટ્રિક ટૂલ્સ વિશે વાત કરી હતી કે જેમની મદદથી આપણે ઇલેક્ટ્રિક કામને સરળ અને ઝડપી બનાવી શકીએ। જો મિત્રો હજુ સુધી તમે તે વિડીયો ના જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન પર આપેલી લિંક પરથી તમે તે જોઈ લેજો। મિત્રો, તો આજે સૌપ્રથમ આપણે વાત કરીશું પ્લમ બોબ એટલે કે ઓડિમ્બો। મિત્રો, જ્યારે આપણે વાયરિંગ કામ કરતા હોય ત્યારે કોન્ડ્યુટ પાઇપ વર્ટિકલ લાગેલી છે કે નહીં એ ચેક કરવા માટે પ્લમ બોબનો ખૂબ જ સારો એવો ઉપયોગ થાય છે। જો મિત્રો આપણે તેની આકારની વાત કરીએ તો એ સાદા ભમેડા જેવો આકાર હોય છે અને તેની ઉપર દોરી વડે તેને બાંધેલો હોય છે। મિત્રો, જ્યારે આપણે કોન્ડ્યુટ પાઇપ વર્ટિકલ છે કે નહીં એ ચેક કરવી હોય ત્યારે દિવાલના આધારે તેને લટકાવવામાં આવે છે અને તેવી રીતે કોન્ડ્યુટ પાઇપ વર્ટિકલ છે કે નહીં તે આપણે ચેક કરી શકીએ। મિત્રો, જો ત્યાર પછી આપણે વાત કરીએ સ્પેનર સેટ વિશે તો સ્પેનર સેટને પાનાનો સેટ પણ કહેવામાં આવે છે અને કોઈ પણ નટ બોલ્ટ હોય તો તેને ખોલવા અથવા તો બંધ કરવા માટે હંમેશા સ્પેનર સેટનો ઉપયોગ થતો હોય છે। મિત્રો, જો આપણે તેના મટીરિયલની વાત કરીએ તો તે ક્રોમ પ્લેટેડ વેનેડિયમ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે જેથી કરીને તે ખૂબ જ મજબૂત હોય છે। મિત્રો, તેના આકારને આધારે તેના 5 પ્રકાર પડે છે। જો સૌપ્રથમ આપણે વાત કરીએ ફિક્સ સ્પેનર વિશે તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે ફિક્સ સ્પેનર કેવું દેખાય। મિત્રો, ફિક્સ સ્પેનરના 2 પ્રકાર પડે। જો સ્પેનરના એક એન્ડ ઉપર ફિક્સ સ્પેનર હોય તો તેને કહેવાય સિંગલ એન્ડેડ ફિક્સ સ્પેનર અને મિત્રો જો સ્પેનરના બંને એન્ડ ઉપર ફિક્સ સ્પેનર હોય તો તેને કહેવાય ડબલ એન્ડેડ ફિક્સ સ્પેનર। મિત્રો, એવી જ રીતે આપણે વાત કરીએ રિંગ સ્પેનર વિશે તો તમે જોઈ શકો છો કે રિંગ સ્પેનરમાં બંને એન્ડ ઉપર રિંગ આવેલી હોય છે અને મિત્રો રિંગ હોવાથી તેની નટ બોલ્ટ ઉપર ખૂબ જ સારી એવી પકડ બને છે। એટલા માટે જ કોઈ મજબૂત નટ બોલ્ટ હોય કે કોઈ ટાઈટ નટ બોલ્ટ હોય તો તેને ખોલવા અથવા તો બંધ કરવા માટે હંમેશા રિંગ સ્પેનરનો જ ઉપયોગ કરવો। અને મિત્રો, ઘણી વખત તમે જોયું હશે કે સ્પેનરના એક એન્ડ ઉપર ફિક્સ પાનું હોય અને બીજા એન્ડ ઉપર રિંગ પાનું હોય તો આવા સ્પેનરને કોમ્બિનેશન સ્પેનર કહેવામાં આવે કે જેના એક એન્ડ ઉપર ફિક્સ પાનું હોય અને બીજા એન્ડ ઉપર રિંગ પાનું હોય। ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો બોક્સ સ્પેનર વિશે। મિત્રો, ઘણી વખત તમારે એવી જગ્યાએ કામ કરવાનું થાય કે જ્યાં જગ્યા ખૂબ સાંકડી હોય અથવા તો ખૂબ ઊંડી હોય તો તેવી જગ્યાએ રિંગ સ્પેનર સારી રીતે ના ફરી શકે। એટલા માટે જ્યાં સાંકડી જગ્યા હોય જ્યાં ઊંડી જગ્યા હોય ત્યાં હંમેશા બોક્સ સ્પેનરનો જ ઉપયોગ કરવો। ત્યાર પછી જો આપણે વાત કરીએ તો કે એ એડજસ્ટેબલ સ્પેનર એટલે કે સ્ક્રૂ સ્પેનર। મિત્રો, આ સ્પેનરનો ખૂબ જ સારો એવો ઉપયોગ થાય છે કેમ કે એક જ સ્પેનર દ્વારા તમે નાની મોટી સાઇઝના કોઈ પણ નટ બોલ્ટને તમે ખોલી અથવા તો બંધ કરી શકો। મિત્રો, આ સ્પેનરમાં એક સ્ક્રૂ આપેલો હોય છે અને એ સ્ક્રૂની મદદથી તમે એ સ્પેનરને નાની મોટી સાઇઝમાં કન્વર્ટ કરી શકો જેથી કરીને કોઈ પણ સાઇઝનો નટ બોલ્ટ હોય તો તમે તેને ઇઝીલી ખોલી અથવા તો બંધ કરી શકો। એવી જ રીતે મિત્રો વાત કરીએ પાઇપ રેન્ચ સ્પેનર વિશે। પાઇપ હોય અથવા તો પાઇપના કોઈ ફિટિંગ હોય તેને ખોલવા અથવા તો બંધ કરવા માટે પાઇપ રેન્ચ સ્પેનરનો ઉપયોગ થાય છે। સ્ક્રૂ પેનલની જેમ આમાં પણ એક સ્ક્રૂ આવેલો હોય છે કે જેની મદદથી
તમે તેની લંબાઈ નાની મોટી કરી શકો અને પાઇપ અથવા તો પાઇપના કોઈ ફિટિંગની લંબાઈ જેટલી કરીને તમે એને ઇઝીલી ખોલી અથવા તો બંધ કરી શકો. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ હેક્સો વિશે. મિત્રો, વાયરિંગ કામ કરતા હોય ત્યારે કોઈ કન્ડ્યુટ પાઇપ હોય, કોઈ કેસિંગ હોય, કોઈ ગેલ્વેનાઇઝ પાઇપ હોય તો તેને કાપવા માટે હંમેશા હેક્સોનો ઉપયોગ થાય છે. જો આપણે તેની લંબાઈની વાત કરીએ મિત્રો, તો તે 200 mmથી 300 mmની લંબાઈમાં તમને જોવા મળે છે. સામાન્ય કોઈ કામ હોય મિત્રો તો ત્યાં તમે 18 TPIની બ્લેડનો ઉપયોગ કરી શકો. હવે મિત્રો આપણે વાત કરીશું બ્રેડાલ વિશે. મિત્રો, બ્રેડાલ એ ખૂબ જ ઉપયોગી ટૂલ્સ છે. કદાચ તમે આના વિશે નહીં સાંભળ્યું હોય તો આજે આપણે એની વાત કરીએ તો એ ખૂબ જ ઉપયોગી ટૂલ્સ છે. સામાન્ય ભાષામાં તેને પોકાર કે વીંધણું પણ કહેવામાં આવે છે. જો આપણે તેના કન્સ્ટ્રક્શનની વાત કરીએ મિત્રો, તો સૌથી નીચેના ભાગમાં પોઇન્ટેડ સ્ક્વેર બ્લેડ આવેલી હોય છે અને ઉપરના ભાગમાં વુડન હેન્ડલ આવેલું હોય છે. જો આપણે તેની લંબાઈની વાત કરીએ મિત્રો, તો તે 20 સેન્ટીમીટરની આસપાસ આપેલી હોય છે. મિત્રો, તેની આગળનો ભાગ એટલે કે તેની જે ટીપ છે તે ખૂબ જ ધારદાર હોય છે. અને જો આપણે તેના ઉપયોગની વાત કરીએ મિત્રો, તો તેનો ખૂબ જ સારો ઉપયોગ થાય છે. કદાચ તમે એના ઉપયોગ વિશે નહીં જાણતા હોય, પરંતુ જ્યારે મિત્રો આપણે કોઈ લાકડાનું ટેબલ હોય, લાકડાની કોઈ બોર્ડ હોય, તેમાં જ્યારે આપણે સ્ક્રૂ ફિટ કરવાનો હોય તો સાદા ડિસ્મિસ અથવા તો સ્ક્રૂ ડ્રાઈવર વડે જો આપણે એને સ્ક્રૂને ફિટ કરીએ તો ખૂબ જ વધારે સમય લાગે અને ખૂબ જ મુશ્કેલ પડે. તો મિત્રો, જો આપણે બ્રેડાલના આગળના અણીવાળા ભાગથી એ લાકડા પર નાનો ખાંચો કરી દઈએ અને ત્યારબાદ સાદા ડિસ્મિસ કે સ્ક્રૂ ડ્રાઈવર વડે જો આપણે તેને સ્ક્રૂને ફિટ કરીએ તો તે ખૂબ જ ઇઝીલી અને ઝડપથી ફિટ થઈ જશે. ત્યાર પછી આપણે મિત્રો વાત કરીએ પિંચર વિશે. મિત્રો, આ પણ એક ખૂબ જ ઉપયોગી ટૂલ્સ છે. તેને બીજી ભાષામાં જંબુર પણ કહેવામાં આવે છે. અને જો આપણે તેની રચનાની વાત કરીએ તો તે પ્લાયને મળતી આવતી હોય છે. તેનો આગળનો ભાગ પહોળો અને શાર્પ ધારવાળો હોય છે. મિત્રો, આનો ઉપયોગ લાકડામાં કોઈ ખીલી લાગેલી હોય તો તેને બહાર કાઢવા માટે થાય છે. તેની લંબાઈ 150 mm કે 200 mm જેવી હોય છે. તો મિત્રો, આ હતા અમુક ઇલેક્ટ્રિક ટૂલ્સ કે જેમના ઉપયોગથી આપણે ઇલેક્ટ્રિક કામને સરળ અને ઝડપી બનાવી શકીએ. જો મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને લાઈક જરૂર કરજો અને મિત્રો પોતાનો અભિપ્રાય કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત.